નમસ્કાર મિત્રો, ફોર યોર એક્ઝામ ધ વે રવિ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। હજુ સુધી જો આપ કોઈએ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ બટન પર પ્રેસ કરી અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેની અંદર આપણે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા તમામ વિડીયોની અપડેટ્સ મારી યુટ્યુબ ચેનલની અંદર તમને મળતી રહેશે। મિત્રો, આજે આપણે એક નવી જ એપ્લિકેશન એટલે કે ટેકનોલોજી વિશેની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે હાલમાં ખૂબ જ લોકપ્રિય બની છે। જે એપ્લિકેશન દ્વારા તમે વિદ્યાર્થીઓને લાઈવ સૂર્યમંડળ હાથમાં કઈ રીતે આપી શકો છો તેવી એક એપ્લિકેશન છે। તો સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરની અંદર જઈ અને લખવાનું થશે મર્જ ક્યુબ લખાઈ ગયા બાદ તમારે અહીં સર્ચ કરવાનું રહેશે। એટલે સૌપ્રથમ તમને જે એપ્લિકેશન જોવા મળે છે તે એપ્લિકેશન ઉપર ક્લિક કરી અને તમારે તે એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની રહેશે। મેં તે એપ્લિકેશનને અહીં ડાઉનલોડ કરીને રાખેલી છે, આપણો સમય બચે એટલા માટે। એપ્લિકેશન ડાઉનલોડ કરશો ત્યારબાદ તમને કઈ રીતનો ઇન્ટરફેસ જોવા મળશે તે આપણે હવે તેના વિશે આગળ ચર્ચા કરીએ। હવે હું તે એપ્લિકેશનને ઓપન કરી રહ્યો છું। તો ઓપન થશે એટલે તમને બે અલગ અલગ મોડ આપવામાં આવશે કે જેની અંદર તમારે કયા બે મોડમાંથી કયો મોડ પસંદ કરવાનો છે। સૌપ્રથમ મોડ આપેલો છે ફોન મોડ અને બીજો મોડ આપેલો છે VR મોડ। તો આપણે મિત્રો અત્યારે જે છે ફોન મોડ ઓપન કરવાનો રહેશે। ફોન મોડ ઉપર જ્યારે તમે ક્લિક કરશો એટલે તમને અહીં સ્કેન ટુ બિગિન એટલે કે આ રીતનું એક બોક્સ, જે તમારે બોક્સ એક બનાવવાનું રહેશે અને તે બોક્સ તમારે જો PDF ફાઇલ એની જોતી હોય તો મને તમારા નંબર પરથી મારા નંબર પર એક વોટ્સએપ મેસેજ કરવાનો રહેશે। વોટ્સએપ મેસેજ કરશો એટલે હું તમને એ PDF ફાઇલ મોકલી દઈશ, જેના દ્વારા તમારે એક ક્યુબ એટલે કે ચોરસ બોક્સ જેની જે પર્ટિક્યુલર એક ડિઝાઇન છે એ ડિઝાઇન બોક્સ તમારે તૈયાર કરવાનું રહેશે। જે બોક્સ છે એ આ પ્રકારનું બોક્સ તમને નજરે જોવા મળે છે, જેને તમારે તમારા મોબાઈલ સામે રાખી અને સ્કેન કરવાનું રહેશે। સ્કેન કરશો એટલે તમે અહીં જોઈ શકો છો કે તમને સૂર્યમંડળ જે છે એ સૂર્યમંડળ અહીં તમને જોવા મળે છે। તો સૂર્યમંડળ જે છે એની આજુબાજુમાં જે ગ્રહો ફરે છે એ ગ્રહો પણ તમે અહીં આસાનીથી નિહાળી શકો છો। એમાંના કોઈ પણ એક ગ્રહ વિશે તમારે માહિતી મેળવવી હોય, ધારો કે સેટર્ન ગ્રહ વિશે મેં માહિતી મેળવવા માંગુ છું, તો તમારે સેટર્ન ગ્રહ ઉપર ક્લિક કરવાની। ક્લિક કરશો એટલે તમને અહીં એની આજુબાજુમાં કેટલા ઉપગ્રહો ફરે છે એના વિશે ચિત્ર આબેહૂબ તમને અહીં જોવા મળશે, જે વિદ્યાર્થીઓ માટે એક ખૂબ જ રસપ્રદ જોવા માટે મળે છે। અહીં આઈ એટલે કે ઇન્ફોર્મેશન નામનું એક બટન આપેલું છે, જેના પર તમે ક્લિક કરશો તો તમને જે સેટર્ન ગ્રહ વિશેની થોડીક માહિતી પણ વધારે ડિટેલમાં તમને અહીં જોવા મળશે। ત્યારબાદ હવે આપણે બીજા ગ્રહ વિશે ક્લિક કરી અને જોઈએ તો જુપિટર ઉપર ક્લિક કરીએ તો જુપિટરની આજુબાજુમાં જે ઉપગ્રહો છે તે ઉપગ્રહો પણ તમે અહીં નિહાળી શકો છો। અને અહીં પણ ઇન્ફોર્મેશન નામનું બટન છે તેના પર ક્લિક કરશો તો તમને જુપિટર ગ્રહની ઇન્ફોર્મેશન અહીં જોવા મળશે। ત્યારબાદ હવે આપણે પૃથ્વી ઉપર ક્લિક કરીએ તો પૃથ્વીની આજુબાજુ જે બે વસ્તુઓ પરિભ્રમણ કરી રહી છે તે તમને ખૂબ જ સરળ અને સારી રીતે અહીં જોવા મળે છે। તો હવે એના પણ ઇન્ફોર્મેશન નામના બટન ઉપર ક્લિક કરીએ તો તમને અર્થની પૃથ્વી વિશેની પણ થોડીક વધારે ડિટેલ અહીં જોવા મળે છે। તો ત્યારબાદ હવે આપણે કોઈ પણ બીજો એક ગ્રહ લઈએ, જેના પર ક્લિક કરીએ તો વિનસ પર ક્લિક કરશો તો તેના કલર મુજબ એટલે કે આપણે જે બુકની અંદર આપેલું હોય છે કે તે ગ્રહ લાલ રંગની સપાટી ધરાવે છે, તો એવી જ રીતની અહીં આબેહૂબ આકૃતિઓ તમને અહીં જોવા મળે છે। એટલે કે 3D ટેકનોલોજી દ્વારા આપણે વિદ્યાર્થીઓને સાયન્સ જે છે એ વધુ સરળતાથી સમજાવી શકીએ છીએ, એવો આ એક પ્રકારનો પ્રયાસ રહ્યો છે। મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો અન્ય શૈક્ષણિક ગ્રુપ ચાલતા હોય તેની અંદર શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી દરેક વિડીયોની અપડેટ્સ તમને મળતી રહે। વધુ વિડીયો આ પ્રકારના અમારી યુટ્યુબ ચેનલની અંદર અપલોડ થતા રહેશે।